સબસ્ક્રાઇબ કરો ગામઠી કિચનને ને બેલ આઇકોન દબાવો લેટેસ્ટ કુકિંગ વિડીયો જોવા માટે। નમસ્તે ફ્રેન્ડ્સ, ગામઠી કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે। આજે આપણે બનાવીશું પાચક આમલા એટલે કે આમલા સોપારી। જે બહાર માર્કેટમાં મળતા હોય આમલા સોપારી એવી જ રીતના આપણે બનાવવાના છીએ। તો અહીંયા 500 ગ્રામ મેં આમળાને ધોઈ અને લૂછી લીધા છે। એકદમ સ્વચ્છ કપડાથી આપણે લૂછીને કોરા કરી લેવાના। આમળાના ગુણ તો ફ્રેન્ડ્સ આપણે જાણીએ જ છીએ કે વિટામિન સીથી ભરપૂર હોય છે અને બધી જ રીતના ગુણકારી આમળા છે। જેવું કે સ્કિન ટાઈટ રાખે છે, સ્કિનને એકદમ શાઇન આપે છે, હેર એકદમ શાઇન કરે છે અને હેરફોલ થતા હોય તો અટકાવે છે। તે જ રીતના અનેક ગુણ ભરેલા આમળા અત્યારે શિયાળાની સિઝનમાં ખાસ ખાવા જોઈએ, પણ એને જુદી જુદી રીતના બનાવીએ તો બાળકો પણ ખાઈ શકે। એટલે આજે આપણે આમલા સોપારી બનાવવાના છીએ। તેના માટે અહીંયા આમળાને આપણે કાપી લેશું। એક આમળાને લઈ અને આ જ રીતના આપણે આમળાની બધી જ એમાંથી ચીર છૂટી કરશું। અહીંયા તમે જોઈ શકો છો, આ રીતના કરી અને વચ્ચેથી બે પીસ કરી લેશું। આ જ રીતના હું બધા જ આમળાના પીસ કરી લઉં છું। આ તમે જોઈ શકો છો, એકદમ ઇઝી રીતના અને એકદમ એક સરખા પીસ એવા આપણા તૈયાર થશે। અહીંયા તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે આમળાના પીસ કરી લીધા છે। તેમાં હવે ખાલી સંચળ પાવડર જ લેવાના છીએ, બીજું કાંઈ નહીં। આને બાફીને પણ નથી લેવાના, બીજું કાંઈ લેવાનું નથી। ખાલી 2 જ ઇન્ગ્રીડિયન્ટ્સથી આપણે એટલા સરસ આમળા બનાવશું કે તમે કોમેન્ટ કરીને મને કહેજો કે તમને આમળા કેવા લાગ્યા। 1 ટેબલ સ્પૂન આપણે સંચળ પાવડર લીધો છે અને મિક્સ કરી દેશું। 24 કલાક આને આમનેમ જ રહેવા દેશું અને પછી તડકામાં સૂકવી દેશું। વચ્ચે વચ્ચે ક્યારેક ક્યારેક ચલાવી લેશું જેથી કરીને એકદમ સરસ બધું જ મિક્સ થઈ જાય। ઢાંકણ ઢાંકી અને આને 24 કલાક માટે હું રાખી દઈશ, પછી તમને બતાવું કેવા થઈ ગયા। 24 કલાક થઈ ગઈ છે ફ્રેન્ડ્સ, આપણે જોઈ લઈશું। તો આ તમે જોઈ શકો છો કે સંચળ પાવડર એકદમ સરસ આમળામાં ચડી ગયો છે અને એકદમ રસા પડતા આપણા આમળા થઈ ગયા છે। તેને એક ચાયણીમાં આપણે નિતારી લેશું। આમાં નિતારી લેશું। અહીંયા આપણે બધા જ આમળા લઈ લીધા છે। હવે એક પ્લેટમાં સૂકવવા માટે તડકામાં રાખી દેશું। એકદમ મોટી પ્લેટ લેવાની, હજી હું મોટી પ્લેટ લઈ લઉં થોડીક। અહીંયા આપણે મોટી પ્લેટ લઈ લેશું કારણ કે એકદમ ઝડપથી સુકાઈ જાય અને સુકાઈ ગયા પછી હું તમને પાછું બતાવીશ કે મારા આમળા કેટલા દિવસે સુકાણા છે। સુકાશે એટલે થોડાક જ લાગશે। અહીંયા હું તડકામાં સૂકવી દઈશ। અહીંયા આપણા આમળા એકદમ સરસ સુકાઈ ગયા છે ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો। 3 થી 4 જ દિવસમાં ખૂબ જ સરસ સુકાઈ ગયા છે। મેં અહીંયા 4-5 દિવસ રાખ્યા છે। સુકાઈ ગયા પછી પણ વધારે 1 દિવસ રાખેલા હતા જેથી કરીને એકદમ સરસ સુકાઈ જાય। જો તમારે આખો દિવસ તડકો આવતો હોય તો ફક્ત 3 જ દિવસમાં સરસ થઈ જશે, પણ અહીંયા મારે ફ્લેટમાં અડધો દિવસ જ તડકો આવે છે એટલે મેં 5 દિવસ રાખેલા છે। તો ફ્રેન્ડ્સ, તમે આ જ રીતના ચોક્કસ પાચન આમલા એટલે કે આમલા સોપારી ચોક્કસ બનાવજો અને તમારા રિવ્યૂ મારી સાથે શેર કરજો। આ 2 જ પીસ તમે ખાઈ લ્યો તો પાણી પણ 1 ગ્લાસ પીએ ઉપર તો એકદમ મીઠું લાગે। ઘણા લોકોને પાણી પીવાની બિલકુલ ટેવ હોતી નથી, તો હરતા ફરતા આ પાચક આમલા ખાવા જોઈએ જેથી કરીને પાણી પણ પી શકાય અને પાણી પણ આપણા શરીરમાં એટલું જ જરૂરી છે, તે તમે ખૂબ જ સારી રીતે જાણો છો। તો આ જ રીતના ફ્રેન્ડ્સ તમે પણ બનાવજો અને કમેન્ટ કરીને મને ચોક્કસ કહેજો કેવી લાગી આજની રેસીપી। જો સારી લાગે તો લાઈક ચોક્કસ કરજો। હજી સુધી ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકોન પ્રેસ કરજો। આવજો ફ્રેન્ડ્સ।